Hi friends, today's topic is drift velocity and relaxation time. Okay, so मतलब અહીંયા તમને ક્વેશ્ચન પૂછાય કે derive the relation between drift velocity and relaxation time. ઓકે, તો એની અંદર આ થિયરી આપણે કન્સિડર કરશું. સી બટ ફર્સ્ટ ક્વેશ્ચન તમને એવો થાય કે આ ડ્રિફ્ટ વેલોસિટી શું? ઓકે, સી આપણે સ્ટાન્ડર્ડ 11ની અંદર તમને એક ટર્મ યાદ કરાવું. સ્ટોપિંગ ડિસ્ટન્સ આપણે સ્ટડી કરી ગયા, રાઈટ. સી સ્ટોપિંગ ડિસ્ટન્સ આપણે એવું સ્ટડી કરી ગયા કે કોઈ ઓબ્જેક્ટ છે એ મૂવ થતું હોય, રાઈટ, અને સપોઝ આપણે બ્રેક લગાડીએ, ગાડીની વાત કરેલી ખાસ એક્ઝામ્પલમાં કે ગાડી જાય છે, રાઈટ, અચાનક આપણે બ્રેક લગાવીએ તો જે એ વધારાનું જે ડિસ્ટન્સ કવર કરે છે ઘસડાઈને, રાઈટ, એ જે ડિસ્ટન્સ કવર થયું એને આપણે સ્ટોપિંગ ડિસ્ટન્સ કન્સિડર કરેલું હતું, રાઈટ. એન્ડ ધી વેલોસિટી પર્ટિક્યુલરલી રિક્વાયર્ડ ફોર ધી સ્ટોપિંગ ડિસ્ટન્સ, મતલબ આ જે ઘસડાઈને જે ડિસ્ટન્સ કવર થયું એના માટે જે વેલોસિટી રિક્વાયરમેન્ટ છે એને ડ્રિફ્ટ વેલોસિટી કહેવાય, કેમ કે અહીંયા ડ્રિફ્ટિંગ થયું ને ઓબ્જેક્ટનું ઓર વ્હીકલનું. ઓકે, તો અહીંયા બી સેમ વસ્તુ હવે ઇલેક્ટ્રોન માટે આપણે સ્ટડી કરશું, રાઈટ. એટલે અહીંયા ફરી પાછું એ ડ્રિફ્ટ વેલોસિટી ટર્મ આપણે ઇલેક્ટ્રોન માટે ડિરાઈવ કરવાની છે કે જેમાં ઇલેક્ટ્રોન જે ડિસ્ટન્સ કવર કરવું જોઈએ એના કરતાં કંઈક વધારાનું ડિસ્ટન્સ કવર કરીને આગળ વધે છે. ઓકે, તો એને આપણે ડ્રિફ્ટિંગ થયું એમ કહેવાય ઇલેક્ટ્રોનનું. તો એના માટે પર્ટિક્યુલરલી જે વેલોસિટી આપણે જોઈએ, રાઈટ, એને આપણે એઝ અ ડ્રિફ્ટ વેલોસિટી કન્સિડર કરશું. ઓકે, નાવ રિલેક્સેશન ટાઈમ. સી આપણે કાઇનેટિક થિયરી ઓફ ગેસીસમાં સ્ટડી કરી ગયા આપણે મીન ફ્રી પાથ, યાદ હશે તમને, L બાર. ઓકે, તો ત્યારે આપણે એવું કીધેલું કે ધી ટાઈમ બિટવીન ટુ સક્સેસિવ કોલિઝન. ઓકે, તો અહીંયા બી ઇલેક્ટ્રોન જ્યારે મૂવ થતો હોય કોઈ ઓબ્જેક્ટમાં ત્યારે એની જે કોલિઝન થશે પોઝિટિવ ન્યુક્લિયસ સાથે, ઓકે, તો એવી બે સક્સેસિવ કોલિઝન છે એની વચ્ચેનો જે ટાઈમ ઇન્ટરવલ છે કે જેમાં ઇલેક્ટ્રોન છે કોઈ એક્ટિવિટી નથી કરતો સિવાય કે લિનિયર ડાયરેક્શનમાં કોન્સ્ટન્ટ વેલોસિટીથી ટ્રાવેલ કરવાનું. ઓકે, તો એ જે ટાઈમ ઇન્ટરવલ છે બિટવીન ટુ સક્સેસિવ કોલિઝન, ઓકે, દેટ ટાઈપ ઓફ ટાઈમ વી કન્સિડર એઝ અ રિલેક્સેશન ટાઈમ. ઓકે, તો હવે આ બે ટર્મ છે મેં તમને જે કીધી એની વચ્ચેનું આપણે ઇન્ટર રિલેશન ફાઇન્ડ કરવાનું છે. ઓકે, સી ફર્સ્ટ ઓફ ઓલ આપણે જોઈએ તો આપણી પાસે અહીંયા એક ઓબ્જેક્ટ છે, ઓકે, ઓર મેટાલિક કંડક્ટર છે આ, રાઈટ. સી ઇન ધીસ મેટાલિક કંડક્ટર વી ઓલ નો દેટ એટ ઇનિશિયલ સ્ટેજ, સપોઝ તમે આ રીતે સર્કિટ માઉન્ટ નથી કરેલી, એટ ધેટ ટાઈમ, રાઈટ, again according to above theory we all know that all the material consists ions, molecules, atoms. ઓકે, તો અહીંયા મેટાલિક કંડક્ટર્સ છે, રાઈટ. તો આના ફંડામેન્ટલ બેઝ પર પોઝિટિવ ચાર્જડ આયન્સ આવેલા છે, ઓકે, વિચ આર સિચ્યુએટેડ એટ મીન પોઝિશન, રાઈટ, ઇન ધીસ કંડક્ટર લાઈક ધીસ. આ રીતે પોઝિટિવ ચાર્જ ન્યુક્લિયસ ઓર પોઝિટિવ ચાર્જ આયન્સ છે આની અંદર છે. ઓકે, see at initial the electrons or valence electrons which are in the outer orbit of this positive ion, okay, એની એકદમ આઉટર ઓર્બિટમાં જે વેલેન્સ ઇલેક્ટ્રોન્સ છે, રાઈટ, આર ફ્રી ટુ મૂવ, ઓકે, બીકોઝ દે આર નોટ ટાઇટલી બાઉન્ડ વિથ ધી પોઝિટિવ ચાર્જ. એટલે કે ઇલેક્ટ્રોન જે વેલેન્સ ઇલેક્ટ્રોન છે એ આમાં પાર્ટિસિપેટ થાય, દેટ મીન્સ કે એક જગ્યાએથી બીજી જગ્યાએ જતા હોય. ઓકે, સી હવે તમે જ્યારે કોઈ એક્સટર્નલ સર્કિટ કમ્પ્લીટ નથી કરી, દેટ મીન્સ કે મેટાલિક કંડક્ટર એમનેમ છે, રાઈટ, વિધાઉટ કનેક્શન, રાઈટ. તો એવી સિચ્યુએશનમાં સપોઝ ઇફ વી કન્સિડર વન ક્રોસ સેક્શનલ એરિયા ઓફ ધ કંડક્ટર લાઈક ધીસ, ઓકે, તો કોઈ ઇલેક્ટ્રોન આમાંથી આમ જતા હશે તો કોઈ ઇલેક્ટ્રોન આમાંથી આ ડાયરેક્શનમાં આવતા હશે વિથ ઇનિશિયલ વેલોસિટી u1, u2, u3, u4 or whatever. ઓકે,
તો at initial stage, see, overall effect, right, or overall velocity of the electron, right, passing through that type of cross sectional area become 0. કેવી રીતે? કોઈ લેફ્ટ ટુ રાઈટ જતા હોય તો કોઈ રાઈટ ટુ લેફ્ટ જતા હોય, રાઈટ. સો ઓવરઓલ ઇનિશિયલ વેલોસિટી u for any cross section of the conductor at initial stage is u1 plus u2 plus up to plus un આપણે કન્સિડર કરીએ, ઓકે, તો all divide by n numbers of electrons કરીએ તો ઓવરઓલ જે આપણને ઇલેક્ટ્રોનની વેલોસિટી મળશે એ કેવી મળશે? 0. કેમ? ફોર એની ક્રોસ સેક્શન. મેં હમણાં જ કહ્યું જેટલા લેફ્ટ ટુ રાઈટ જતા હોય એની સામે એટલા રાઈટ ટુ લેફ્ટ બી જતા હોય, એટલે ઓવરઓલ વેલોસિટી, રાઈટ, ઓફ ઇલેક્ટ્રોન પાસિંગ થ્રુ એની ક્રોસ સેક્શન વી ગેટ 0. હવે કોઈ બી ક્રોસ સેક્શનમાંથી ઇલેક્ટ્રોન પાસ જ નથી થતા એવું અહીંયા પ્રૂવ થઈ ગયું. યુ ઇક્વલ ટુ 0 મળ્યા. દેટ મીન્સ કે એટ ઇનિશિયલ સ્ટેજ આઈ ઇઝ 0. દેટ મીન્સ કે કંડક્ટરમાંથી કોઈ કરંટ પાસ થતો નથી એવું આપણે કન્સિડર કરીએ. ઓકે, નાવ આ ટાઈપની સિચ્યુએશનમાં સપોઝ હું કોઈ એક ઇલેક્ટ્રોન કન્સિડર કરું, રાઈટ, કે જેમાં નેટ કરંટ એટ ઇનિશિયલ, રાઈટ, સર્કિટ તમે જોડી નથી, યાદ રાખજો, કરંટ ફ્લો થતો નથી એવી સિચ્યુએશનમાં સપોઝ વી કન્સિડર ઇલેક્ટ્રોન ઇન ધી કંડક્ટર એટ પોઈન્ટ એ, લાઈક આ રીતે, ઓકે, તો અહીંયાથી આગળ ટ્રાવેલ કરવા માટે નીકળે, રાઈટ, અને સપોઝ એ અહીંયાથી આ ડોટેડ જે લાઈન છે એના ઉપર આગળ વધે છે તો એના પાથની અંદર પોઝિટિવ ચાર્જ ન્યુક્લિયસ આવે છે, એટલે ત્યાં કોલાઇડ થયું એટલે એનો પાથ શું થશે? પાછળ ડિસ્ટર્બ થશે, બીજી કોઈ ડાયરેક્શનમાં જશે, રાઈટ. એટલે આ રીતે ઇલેક્ટ્રોન વિધાઉટ પ્રેઝન્સ ઓફ કરંટ આગળ વધે છે, પણ એ હવે એથી બી પર પહોંચે છે આવી કન્ડિશનમાં, રાઈટ, જ્યારે કરંટ પાસ થતો નથી, રાઈટ, કરંટ તમે પાસ કર્યો નથી એવી સિચ્યુએશનમાં. ઓકે, હવે માનો કે સપોઝ if we connect the battery having voltage V, right, that means now we try to pass the current through this metallic conductor, right, with the help of the battery. Okay, and if we connect like in this manner, the current flow through conductor from left ટુ રાઈટ ડાયરેક્શન. ઓકે, આ ડાયરેક્શનમાં કરંટ છે, રાઈટ, એન્ટી ક્લોકવાઇઝ ડાયરેક્શનમાં કરંટ શું થશે? ફ્લો થશે સર્કિટમાં. ઓકે, તો આ ટાઈમે શું થાય? સી ફ્રેન્ડ્સ, મેં આગળ પણ તમને કહ્યું કે કરંટ જે ડાયરેક્શનમાં ફ્લો થતો હોય, રાઈટ, ઇલેક્ટ્રોન્સ ઓબ્વિયસલી એની ઓપોઝિટ ડાયરેક્શનમાં મૂવ થાય. ઓલવેઝ ઇલેક્ટ્રોન્સ આર મૂવ ઇન ધી ઓપોઝિટ ડાયરેક્શન ટુ ધી એક્સટર્નલ કરંટ. ઓકે, દેટ મીન્સ કે હવે ઇલેક્ટ્રોન રાઈટ હેન્ડમાંથી એન્ટર થશે અને લેફ્ટ હેન્ડમાંથી બહાર નીકળશે મેટાલિક કંડક્ટરમાં. સી સેમ એઝ ઇલેક્ટ્રિક ફિલ્ડ વી ગેટ ઇન ધી કંડક્ટર ફ્રોમ લેફ્ટ ટુ રાઈટ એન્ડ કરંટ also from left to right, but motion of the electron or movement of electron we get from right to left. Okay, because always in the opposite direction to the external current or external electric field, right. Now see, તો આ જે ઇલેક્ટ્રિક ફિલ્ડ એપ્લાય થયું, રાઈટ, આમાં ઇલેક્ટ્રિક ફિલ્ડમાં આ જે ઇલેક્ટ્રોન્સ છે, રાઈટ, એ ઇલેક્ટ્રિક ફિલ્ડની ઓપોઝિટ ડાયરેક્શનમાં એક્સેલરેટ થશે, રાઈટ. કેવી રીતે? સી, ઇલેક્ટ્રોન પર ફોર્સ કઈ ડાયરેક્શનમાં લાગે? વી હેવ રિલેશન એફ ઇક્વલ ટુ માઇનસ ઈ. માઇનસ એટલે કે ઇલેક્ટ્રોન છે, એટલે ફોર્સની ડાયરેક્શન કઈ ડાયરેક્શનમાં હશે? તો ઇલેક્ટ્રિક ફિલ્ડની ઓપોઝિટ ડાયરેક્શનમાં. ધીસ નેગેટિવ સાઇન ઇન્ડિકેટ વોટ? ઓપોઝિટ ડાયરેક્શન. ઓકે, સો હવે through this relation f equal to minus e, right, but f equal to what? ma,
where m is mass of electron. Okay, so me into A equal to minus E into capital A. So if we consider A as a subject, we get relation minus E by m. Okay, with this acceleration, electron are accelerate through conductor. ચલો એક્સેલરેટ તો થાય છે, પણ એના પાથની અંદર પાછા પોઝિટિવ ચાર્જ આયન્સ આવે છે, એટલે પાછો એનો પાથ ચેન્જ થશે, સ્પીડ ચેન્જ થશે, રાઈટ. તો આ રીતે એ જે પહેલાં જે આપણે પાથ કન્સિડર કરેલો હતો કયો, તો કે ભાઈ વિધાઉટ એની પ્રેઝન્સ ઓફ કરંટ એટ ઇનિશિયલ આપણે I0 લીધેલો, ત્યારે સપોઝ ઇલેક્ટ્રોન્સ છે કોઈ પાથ બી પર પહોંચેલો હોય, A to B, રાઈટ, ધીસ A to B. નાવ ઇન ધી પ્રેઝન્સ ઓફ ઇલેક્ટ્રિક કરંટ, ઓકે, આ ઇલેક્ટ્રોન્સ છે એ એક્સેલરેટ થાય થ્રુ ધી રિલેશન A ઇઝ ઇક્વલ ટુ માઇનસ E બાય m, એન્ડ ફાઇનલી ઇટ રીચ at point suppose B dash. ઓકે, કોઈ બીજા પાથ પર એ ટ્રાવેલ કરીને બી ડેશ પર જાય, રાઈટ. એકચ્યુઅલી એને પહોંચવું હતું ક્યાં, બી પર, ગયો ક્યાં અત્યારે, બી ડેશ પર. દેટ મીન્સ કે અહીંયા એક્સટર્નલ કરંટની પ્રેઝન્સમાં એણે વધારાનું ડિસ્ટન્સ કવર કર્યું, કેટલું, બી ડેશ. ઓકે, તો દેટ ટાઈપ ઓફ ડિસ્ટન્સ, રાઈટ, કવર્ડ બાય ઇલેક્ટ્રોન, રાઈટ, એ જે છે આપણે ડિસ્ટન્સ અહીંયા કવર કર્યું, ડ્યુરિંગ ધીસ ટાઈમ ઇલેક્ટ્રોન ઇઝ ડ્રિફ્ટ. મતલબ કે એમાં એને જવું નહોતું, એને બી પર જ જવું હતું, પણ હવે એને એક્સટર્નલ ઇલેક્ટ્રિક ફિલ્ડ હતું, એને લીધે ક્યાં જવું પડ્યું, બી ડેશ પર, તો એનું ડ્રિફ્ટિંગ થયું, રાઈટ. તો એ ડ્રિફ્ટિંગ માટે જે રિક્વાયર વેલોસિટી છે એને આપણે ડ્રિફ્ટ વેલોસિટી કહીએ છીએ. ઓકે, તો હવે આપણે એના રિલેશન પર જઈએ, રાઈટ. તો મેં આગળ કીધું એ પ્રમાણે ફ્રેન્ડ્સ ફર્સ્ટ પોઈન્ટથી સ્ટાર્ટ કરીએ, થોડું સ્પીડમાં જશું હવે. મેટલ્સ have a large number of free electrons, nearly 10⁻28 per cubic meter. In the absence of any electric field, these electrons are in continuous random motion. However, the velocity is distributed randomly in all directions. On the average, the number of electrons traveling in any directions will be equal to number of electrons traveling in opposite direction. If u1, u2 up to un are the random velocities of n free electrons, then average velocity of electrons will be u equal to, we get like this, right, and finally we get velocity is 0. Okay, see, if velocity is 0, then we consider current passing through any cross section also 0. Okay, see, now in the presence of an external field E, each electrons experience a force, right, F equal to like minus E in the opposite direction of electric field and undergoes acceleration A, like the relation F is equal to minus E, right. But F equal to, we all know that F equal to ma, and if we consider A as a subject, we get the resultant acceleration of the electron is A is equal to, see, ખાલી મેગ્નિટ્યુડની વાત કરીએ તો E by m આવશે, રાઈટ. સાઇન સાથે વાત કરીએ તો માઇનસ E by m. ઓકે, now if an electron having random thermal velocity u accelerates for time tau, મતલબ કે હવે કેટલા ટાઈમ સુધી એ ટ્રાવેલિંગ થાય છે, તો tau ટાઈમ ઇન્ટરવલ સુધી, then it will attain a velocity, મતલબ કે tau ટાઈમ સુધી જો એ ટ્રાવેલ કરતો હોય તો એની ફાઇનલ વેલોસિટી કેટલી થાય એ આપણે અહીંયા ફાઇન્ડ કરીએ. ઓકે, તો યુઝિંગ રિલેશન v equal to v0 plus at. Okay, see, at initial v0 we consider as a u, which we already get this u as a 0, right. Acceleration we get E by m, so A is replaced by E by m, and t is we consider as a tau, right. So finally, and this v final velocity we consider as a vd. આ રિલેશનની અહીંયા કોઈ જરૂર નથી, કાઢી નાખશો તો ચાલશે.
Okay, so finally we get the relation Vd is equal to, આ ટર્મ તો આખી 0 જ છે, right? Now directly Vd is equal to Ee by m, and tau is the average time. Okay, so for particular average time we get tau 1 plus tau 2 plus up to plus tau n upon n, okay, which we consider as a tau. So overall, right, we directly derive the relation Vd is equal to Ee by m into tau. અને જો તમારે કદાચને આ ભેજામારીમાં ના પડવું હોય ને ફ્રેન્ડ્સ, તો ડાયરેક્ટ વેલોસિટી ઇઝ ઇક્વલ ટુ વોટ, એક્સેલરેશન ઇન્ટુ ટાઈમ. આ જે રિલેશન છે આની અંદર સબસ્ટિટ્યુટ કરો તો a ઇઝ ઇક્વલ ટુ E બાય એમ એન્ડ t we consider as a tau. Direct we get Vd is equal to, or a drift velocity is equal to E by m into tau. See, in this relation we consider this tau as a relaxation time. અહીંયા આપણે ડિફાઇન કરશું આગળ જુઓ. The parameter Vd is called drift velocity. It may be defined as the average velocity gained by the free electrons of a conductor in the opposite direction of the externally applied electric field. મતલબ કે હમણાં આપણે જે A થી B જવાનું હતું એની જગ્યાએ A થી B ડેશ પર પહોંચ્યા, તો B થી B ડેશ સુધીનું જે ડ્રિફ્ટિંગ થયું એના માટે જે આ વેલોસિટી રિક્વાયર્ડ છે, ઓકે, એને આપણે ડ્રિફ્ટ વેલોસિટી કરશું. Okay, now the average time that elapses between two successive collision of an electron is called relaxation time. તો એ તો મેં તમને પહેલાં જ કીધું કે ડ્યુરિંગ ધીઝ ટ્રાવેલિંગ ઇલેક્ટ્રોન છે એ બે પોઝિટિવ ચાર્જ આયન સાથે કોલાઇડ થાય તો બે સક્સેસિવ કોલાઇઝન થશે, એની વચ્ચેનો જે ટાઈમ છે એને આજે આપણે રિલેક્સેશન ટાઈમ કન્સિડર કરશું. Okay, now in object considering stopping distance, initial velocity v0 is the drift velocity. Okay, બહુ important point છે. In object considering stopping distance, initial velocity v0 is the drift velocity. મતલબ કે આ જે ટાઈમ t છે, રાઈટ, એને તમે સ્ટોપિંગ ડિસ્ટન્સ મતલબ જે કન્સિડર કરો એ ટાઈમ બી થી બી ડેશ જવા માટે આપણે જે ડિસ્ટન્સ ધ્યાનમાં લીધેલું એને જો સ્ટોપિંગ ડિસ્ટન્સ કન્સિડર કરો તો ટો અહીંયા છે એ શું બની જશે, રિલેક્સેશન ટાઈમ, અને વીડી જે છે, રાઈટ, ડ્રિફ્ટ વેલોસિટી, એ શું બની જશે, મતલબ ઇનિશિયલ વેલોસિટી જે હશે એ ત્યાં શું બની જશે, ડ્રિફ્ટ વેલોસિટી. એટલે છેલ્લો પોઈન્ટ આમ જુઓ તો આ થિયરી માટે ઇમ્પોર્ટન્ટ નથી, બટ ખાલી યાદ રાખો ન્યુમેરિકલ માટે. ઓકે, એટલે થિયરી તમારી અહીંયા સુધી છે. ઓકે, રિલેશન બિટવીન ડ્રિફ્ટ વેલોસિટી એન્ડ રિલેક્સેશન ટાઈમ, રાઈટ. થેન્ક યુ.